नमस्कार दर्शक मित्रों, हूँ गौतम धांधलिया, हिंदी टीवी ना समाचार में आपनो हार्दिक स्वागत करू छू। समाचार शुरू करता पहला मुख्य समाचारों पर एक नजर। सीएनजी गैस ना भाव वधारा विरोध में रिक्शा चालकों की हड़ताल नो सजग प्रारंभ, शहरीजनों मुकाया मुश्किल में। रिक्शा बंद था, मुसाफरों लीधो सिटी बस नो सहारो, क्या विरोधियों उधना में सिटी बस पर करियो पत्थर मारो, काच तोड़ी मचावी धमाल। सूरत में आईटी विभाग नो सपाटो यथावत, राज ग्रुपे 70.50 करोड़ अने गोपीनाथ जेम्से 2 करोड़ नु काणु राणु जाहिर कर्यु। पलसाणा ना पूणी गाम ना खेत मजूरो ओछा वेतन ना मुद्दे मामलतदारों ने आप्यु आवेदन, 50% ओछू वेतन अपाता खेडूतो सामे मजूरो नो आक्रोश साथे विरोध। अने उत्तर प्रदेश में घरफोड़ चोरी ना आतंक ने अंजाम आपनार बाइक गैंग ना मुख्य आरोपी ने सूरत डीसीबी पुलिसे करी धरपकड़। गुजरात गैस कंपनी ए सीएनजी ना भाव में रुपया 4.35 नो वधारो झीकी देता रिक्शा चालकों की हालत कफोड़ी बनी छे, अने एथी पण खराब हालत मुसाफरों नी छे। रोजे जे लोग रिक्शा में मुसाफरी करे छे तेवा लोकोए तो चालताज पोताना ठेकाणे पहोंचवानो हारो आव्यो हतो, ज्यां बीजी तरफ रिक्शा हड़ताले आक्रमक रूप अपनाव्यु हतु, जेमां मुसाफरो ने लई जती सिटी बस पण केटलाक तत्वोए पत्थरमारो करी बसना काच तोड़ी नाख्या हता, अने तमाम मुसाफरो ने बसनी बहार उतारी देवामां आव्या हता। આ ભાવ વધારા બાદ સુરત શહેર રેલવે સ્ટેશન અને ઉધના રેલવે સ્ટેશન પાસે આજ સવારથી જ રિક્ષા એસોસિએશનના રિક્ષાના ચાલકોએ આ વધારાનો સખત શબ્દોમાં વિરોધ કર્યો હતો। આ વિરોધ પ્રદર્શનમાં રિક્ષા એસોસિએશનના પ્રમુખે રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર પર રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સરકાર જો આ ભાવ વધારામાં રાહત નહીં અપાવી શકે તો રિક્ષા ચાલકોને તેમની રીતે જ ભાડા લેવાની પરવાનગી આપવામાં આવે છે। આમ આડકતરી રીતે સરકાર પણ ભાવ વધારાના નિર્ણયમાં ભાગ ભજવતી હોય તેવો આક્ષેપ રિક્ષા એસોસિએશનના પ્રમુખે કર્યો હતો। એક જ વર્ષમાં 12 રૂપિયાથી પણ વધુનો વધારો થતાં રિક્ષા ચાલકોનો રોષ 7મા આસમાને પહોંચ્યો છે। આ પહેલા પણ જ્યારે સીએનજીના ભાવ વધારો કરાયો હતો ત્યારે રિક્ષા એસોસિએશને હડતાલ કરી હતી, પરંતુ ત્યારે કોઈ જ નિર્ણય આવ્યો ન હતો। ત્યારે આ હડતાલ કર્યા પછી કોઈ ચોક્કસ નિર્ણય આવશે કે સરકાર ગેસ એજન્સી અને રિક્ષા એસોસિએશનની આ લડાઈમાં શહેરની આમ જનતાને પીસાવાનો વારો આવશે કે પછી આ પણ એક રાજરમત જ પુરવાર થશે। આ તમામ પ્રશ્નો હડતાલના માથા પર લટકતા એક મોટા પ્રશ્નાર્થ ચિહ્ન સમાન છે। गुजरात गैस कंपनी ए असह्य जे 4 रुपया 35 पैसा नो भाव वधारो कर्यो छे तेना विरोध में अमे सूरत शहर की तमाम 65,000 रिक्षाओं पैंडा थंभी गया छे अने आ 3 दिवस की हड़ताल छे। हूँ कहवा मांगू छू प्रजाजनों ने कि 2012 साल में मार्च में 1 रुपया 55 पैसा भाव वध्या, एप्रिल में 4 रुपया 80 पैसा, जून में 2 रुपया 20 पैसा अने आ फेब्रुआरी फेब्रुआरी में 4 रुपया 35 पैसा, एट्ले कि 12 रुपया 90 पैसा फक्त 1 वर्षना गाळानी अंदर वध्या छे अने 7 वर्षनी अंदर 17 रुपया 50 पैसा जे भाव हतो तेना आजे 56 रुपया 50 पैसा जेवो भाव थई गयो छे। एटले के 350% भाव जो गुजरात सरकार अने केन्द्र सरकार गैस कंपनीओना भाव नाथवामां निष्फळ रहेली होय તો તેઓએ રિક્ષા ચાલકોને નાથવાનું બંધ કરવું જોઈએ। શહેરમાં એક સાથે જ્યારે 65,000થી પણ વધુ રિક્ષાના પૈડા થંભી ગયા છે ત્યારે તેની સીધી અસર શહેરની આમ જનતા પર પડી છે। પોતાના રોજબરોજના કામે જતા લોકોને રિક્ષા નહીં મળતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો। આ સિવાય પણ બહારથી સુરતમાં આવતા અને સુરતથી બહાર જતા તમામ મુસાફરોને રિક્ષા નહીં મળવાથી ખૂબ જ તકલીફ પડી રહી છે। આ સિઝન તો લગ્નની સિઝન છે અને આવા સમયે આ હડતાલ પડતા મહેમાનો અને યજમાનોની ચિંતામાં પણ વધારો થયો છે। સામાન્ય રીતે શહેરના તમામ રસ્તાઓ રિક્ષાથી ભરાયેલા અને ઉભરાયેલા જોવા મળે છે, પણ આ હડતાલને પગલે શહેરના રસ્તાઓ પર એકલ દોકલ રિક્ષાઓ જ જોવા મળી હતી, જ્યારે લોકો ચાલતા જ પોતપોતાના ઠેકાણે પહોંચવાનો વારો આવ્યો હતો। રિક્ષા ચાલકને પણ એના ભાડા પોતે નક્કી કરવા દેવા જોઈએ। વેપારની અંદર મુક્ત વેપાર જ્યારે ભારતની વિશ્વમાં ચાલી રહ્યો છે તો રિક્ષા ચાલકો પોતાના ભાવ નક્કી કરે, અને જો સરકારને રિક્ષા ચાલકોના ભાડા નક્કી કરવા હોય તો ગેસના ભાવ પ્રથમ એ કરે। બીજું અમારી માંગણી છે કે રિક્ષા ચાલકોને ફરજિયાત સીએનજીનો કાયદો બનાવ્યો છે તો તેની અંદર મરજિયાત થવું જોઈએ। તમામ પ્રાઇવેટ વાહનો જેમ પેટ્રોલમાં ચાલે છે
તે રીતે રિક્ષાની અંદર બી પેટ્રોલ વાહન ચાલવું, રિક્ષા ચાલવી જોઈએ, કારણ પેટ્રોલના ભાવ અને ગેસના ભાવમાં હવે કંઈ ફરક રહ્યો નથી. તો અમે સરકારશ્રીને કહીએ છીએ કે અમારી ઉપર અંકુશ કરવાનું બંધ કરી દે, અને ગુજરાતના જો ખરેખર નાથ હોય તો પહેલા ગેસ કંપનીઓને પેટ્રોલ કંપનીઓને નાથવા જોઈએ, એવી અમારી માંગણી છે. આ સમગ્ર બાબત એક વાત તરફ ઇશારો કરે છે કે આવનારા સમયમાં શહેરની જનતા પર ફરી એકવાર રિક્ષાના ભાડાના વધારાનો બોજ ઝીકી દેવામાં આવશે. રોજિંદા જીવનની ચીજ વસ્તુઓ પર તો મોંઘવારીનો અજગર કુંડળી મારીને બેઠો છે, ત્યારે રિક્ષાના ભાડામાં પણ જો વધારો થશે તો શહેરની આમ જનતાનું તો પણ જાણી આવી જ બનશે. મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા લોકો માટે તો પડિયા પર પાટું જેવી પરિસ્થિતિ નિર્માણ થવાના એંધાણ હડતાલને પગલે દેખાઈ રહ્યા છે. છેવટે એક જ વાત છે કે આ હડતાલ માત્ર 3 દિવસના વિરોધ બાદ રિક્ષાના ભાડામાં વધારો કરીને સમેટી લેવામાં આવશે કે પછી બંધ બારણા મીટિંગ કરીને આ વાતને પણ દબાવી દેવામાં આવશે. ગેસના ભાવ વધારાને પગલે રિક્ષા ચાલકોએ પાડેલી હડતાલ બાદ શહેરીજનોએ સિટી બસનો સહારો લીધો હતો, પરંતુ કેટલાક અસામાજિક તત્વોને આ વાત આંખમાં માટીના કણાની જેમ ખૂંચી અને વિરોધીઓએ આ સિટી બસને પોતાના ગુસ્સાનો શિકાર બનાવી હતી. ઉધના ખાતે મુસાફરોથી ભરેલી ખીચોખીચ બસ પર અચાનક જ વિરોધીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને બસના કાચ તોડી નાખી નુકસાન કર્યું હતું. જો કે આ ધમાલ બાદ મુસાફરોને બસમાંથી ઉતારી દેવામાં આવ્યા હતા અને પોલીસ આવે તે પહેલા જ આ અસામાજિક તત્વો નાસી છૂટ્યા હતા. આમ ગેસના ભાવ વધારાને પગલે ઉધનામાં સિટી બસને પહોંચાડવામાં આવેલા નુકસાનથી વિરોધનો વંટોળ વધુ ભભૂક્યો હોય તેવું લાગ્યું હતું. આયકર વિભાગે અડાજણના રાજ બિલ્ડર્સ અને કતારગામમાં ગોપીનાથ જેમ્સ ડાયમંડ પેઢીમાં હાથ ધરેલી મેરેથોન તપાસનો અંત આવ્યો છે. આઈટી વિભાગની રાજ બિલ્ડર્સને ત્યાંથી ₹17.50 કરોડ અને ગોપીનાથ જેમ્સમાંથી ₹2 કરોડનું કાળું નાણું ઝડપી પાડવામાં સફળતા મળી છે. આયકર વિભાગની રેન્ચ 8 દ્વારા SK ગઢિયાની કતારગામની હીરાની પેઢી ગોપીનાથ જેમ્સ પર સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે આજે પણ જારી રહી હતી. વિભાગે અહીં મોટા પાયે દસ્તાવેજો જપ્ત કર્યા હતા, જ્યારે બિલ્ડર ગ્રુપ શુભમ કોર્પોરેશનને ત્યાંથી વિભાગે મોટા પાયે દસ્તાવેજો જપ્ત કરી તપાસ શરૂ કરી હતી. અહીંથી ₹2 કરોડ કાળું નાણું આયકર વિભાગે ઝડપી પાડ્યું હતું. રેન્જ 3 દ્વારા અડાજણ અને પાલ ખાતે રાજ કોર્નર, રાજ આર્કેડ, રાજ વર્લ્ડ, રાજ પોઈન્ટ, રાજ મંદિર, રાજ મહલ જ સહિતના પ્રોજેક્ટ શરૂ કરનાર રાજ ગ્રુપ પર પણ સર્વે શરૂ કરવામાં આવ્યો હતો. વિભાગે અહીંથી જપ્ત કરાયેલા દસ્તાવેજોના આધારે ₹17.5 કરોડનું કાળું નાણું ઝડપી પાડ્યું છે. પલસાણા તાલુકાના પુણી ગામમાં ખેડૂતો દ્વારા અપૂરતા વેતનના મુદ્દે ખેતમજૂરોએ આક્રોશમાં આવી મામલતદારને આવેદન આપ્યું હતું. પલસાણા તાલુકાના પુણી ગામના હળપતિવાસમાં વસવાટ કરતા આશરે 150થી અધિક ગરીબ ખેતમજૂરોને સરકારી ધારા ધોરણો મુજબ 150 પ્રતિદિનના વેતન મળવું જોઈએ. તેના બદલે ગરીબ પુરુષ અને સ્ત્રી મજૂરોને 50% કરતા ઓછું વળતર આપી ગરીબ મજૂરોનું આર્થિક શોષણ કરવાનો મામલો ગરમાયો હતો, જેથી ગતરોજ પુણી ગામના ડેપ્યુટી સરપંચના નેતૃત્વમાં પલસાણા મામલતદાર કચેરીએ ઉપસ્થિત થયેલા શ્રમજીવી ટોળાએ જણાવેલ હકીકત મુજબ તેઓ વર્ષોથી પુણી ગામના ખેડૂતોના ખેતરમાં મજૂરી કરી જીવન નિર્વાહ કરતા આવ્યા છે. અમને ગામમાં પુણી ગામ ને અમને મજૂરી મળે 50 રૂપિયા, એમાં 10 રૂપિયા કાપ કરે છે લોકો, હાજે 40 રૂપિયા મળે છે અમને. 40 રૂપિયામાં અમે શું ખાઈએ બોલો? કેટલા મજૂરો છે? મજૂરો અમે 20-25 મજૂર છે, ને બીજા બહાર કમા જાય, કામ નહીં આપે અમને બીજાને. જે ધણિયામાં વાળા છે તેને જ બોલાવે ખેડૂત એ લોકો, બાકીના બધા બહાર એમ છૂટા મજૂરી છે, બહાર કમાવા જતા છે. આજે શું કરવા આવ્યા છો? આજે અમે મીટિંગ કરવા ને સાહેબને જાણ કરો. હાલમાં સરકારી ધારા ધોરણો મુજબ પ્રતિદિન 150 મજૂરી મળવાને બદલે પુરુષ મજૂરને 60 અને સ્ત્રી મજૂરને 50 પ્રતિદિન વેતન ચૂકવી અન્યાય કરાતા પૂર્ણ ગામના ખેત મજૂરોએ સામૂહિક સ્વરૂપે પલસાણાના મામલતદાર તથા પોલીસ મથકે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ઉત્તરપ્રદેશના ફૈઝાબાદમાં ઘરમાંથી કિંમતી સામાન ચોરી કરતી ગેંગનો એક શખ્સ સુરત આવી વસવાટ કરી રહ્યો હતો, જેની બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચે પોલીસે કોસાળ આવાસમાંથી ઝડપી પાડ્યો હતો, જે બાદ DCB-એ ઉત્તરપ્રદેશની પોલીસને સંપર્ક કરી તેનો હવાલો સોંપ્યો હતો. ઉત્તરપ્રદેશના ફૈઝાબાદ જિલ્લામાં ઘરફોડ ચોરીઓને આતંક મચાવનાર ગેંગનો એક શખ્સ સુરતના અમરોલીમાં આવેલા કોસાળ વિસ્તારમાં રહેતો હોવાની બાતમી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી હતી.
બાતમી મળતા જ ડીસીબીએ કોસાડ આવાસમાં છાપો મારી રાકેશ ચૌહાણ નામના શખ્સની અટકાયત કરી હતી, જે બાદ તેની પૂછપરછ કરતા ઉત્તરપ્રદેશમાં બાઇક ગેંગનો સાગરીત હોવાનું તેણે કબૂલ્યું હતું. આ ગેંગના કુલ 5 શખ્સો બંધ ઘરને નિશાન બનાવી ચોરીને અંજામ આપતા હતા, જેમાં 4 આરોપીઓ યુપી પોલીસે ઝડપી પાડ્યા હતા, પરંતુ રાકેશ ત્યાંથી નાછી છૂટી સુરત આવી વસવાટ કરી રહ્યો હતો, જેની જાણ થતાં ડીસીબીએ તેની ધરપકડ કરી યુપી પોલીસને સોંપી દીધો હતો. લંબે હનુમાન રોડ પર મોટરસાઇકલ ડિવાઇડર સાથે ભટકાતા સર્જાયેલા અકસ્માતમાં ઇજાગ્રસ્ત 3 સંતાનો પિતાનું કરુણ મોત નીપજ્યું હતું. પૂણા ગામ અર્ચના સ્કૂલ પાસે આવેલ સીતારામનગરમાં રહેતા ભેરુલાલ બાબુરાવ પ્રજાપતિ સુરત ટેક્સટાઇલ માર્કેટની દુકાનમાં નોકરી કરતા હતા. મંગળવારે મોડી રાત્રે તેઓ નોકરી પરથી બાઇક પર ઘરે જવા નીકળ્યા હતા. રસ્તામાં લંબે હનુમાન રોડ પર જેબી ડાયમંડ સર્કલ પાસે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક ડિવાઇડર સાથે ભટકાઈ હતી. સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં ભેરુલાલને લોહીલુહાણ હાલતમાં 108માં નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. વધુમાં અકસ્માતમાં જીવ ગુમાવનાર મૂળ રાજસ્થાનના વતની ભેરુલાલને સંતાનમાં 2 પુત્ર અને 1 પુત્રી પણ છે. કામરેજના અંગત અદાવતમાં ઓરિસ્સાવાસી યુવાન પર હમવતને જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં ઘવાયેલા યુવાનને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો છે. કામરેજ તાલુકાના લસકાણા ગામે ડાયમંડ નગરમાં રહેતા પ્રફુલભાઈ કેતનભાઈ સ્વાય પર મંગળવારે રાત્રે ઘર પાસે જ રહેતા બંસા સ્વાય નામના ઈશમે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. જીવલેણ હુમલામાં પ્રફુલભાઈને છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તેને ગંભીર હાલતમાં સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે હમવતની યુવાને પ્રફુલભાઈ પર કેમ હુમલો કર્યો તે જાણી શકાયું નથી. બનાવ અંગે કામરેજ પોલીસે તપાસ આદરી છે. દર્દીઓને ઝડપી અને અદ્યતન સારવાર મળે તે હેતુ સાથે સુરત સિવિલ ખાતે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાત બ્રાન્ચ દ્વારા લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં શહેર પોલીસ કમિશનર રાકેશ અસ્થાના ઉપસ્થિત રહ્યા હતા. તેમના વરદ હસ્તે રિબિન કાપી એમ્બ્યુલન્સની સેવા ગરીબ દર્દીઓ માટે ખુલ્લી મૂકી હતી. મોબાઈલ તેમજ અન્ય ચોરીમાં સામેલ એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. લિંબાયતના મોબાઈલ ચોરીને અંજામ આપનાર શખ્સની ધરપકડ સાથે લિંબાયતના મોબાઈલ ચોરીનો ભેગ ઉકેલી કાઢ્યો છે. પાંડેસરામાં રહેતા આ સુનિલસિંહ ગૌતમ નામનો આ શખ્સ પહેલા પણ અનેક ચોરીને અંજામ આપી ચૂક્યો છે. ત્યારે પાંડેસરા પોલીસે આ ચોરને 500 રૂપિયાના મોબાઈલ સાથે ઝડપી પાડ્યો હતો. પકડાયા બાદ પૂછપરછમાં તેણે કબૂલ કરી હતું કે લિંબાયત પાંડેસરા અને તેની આજુબાજુના વિસ્તારોમાં આ પહેલા પણ તે નાની મોટી ચોરીમાં હાથ સાફ કર્યો હતો. આથી પાંડેસરા પોલીસે આ મોબાઈલ ચોરની સઘન પૂછપરછ હાથ ધરી તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. શહેરમાં વધી રહેલા ગુનાઓ અને તેમાં પણ ખાસ કરીને વાહન ચોરીના બનાવ વધી રહ્યા છે, જેનો રોકવા પોલીસ સતત પેટ્રોલિંગની કામગીરી હાથ ધરી રહી છે, જેમાં ગત રાત્રે કાપોદ્રા પોલીસે એક વાહન ચોરને ઝડપી પાડી ચોરેલી બાઇક કબજે કરી હતી. કાપોદ્રા પોલીસ ગત રાત્રે નાના વરાછા ચીકુવાડી પાસે પેટ્રોલિંગ કામગીરીમાં હતી ત્યારે ત્યાંથી બાઇક પર સવાર થતા શખ્સને ઊભો રાખી તેની પૂછપરછ કરી હતી, તેમજ બાઇકની માલિકીના દસ્તાવેજો માંગ્યા હતા. તેના જવાબમાં શંકા લાગતા પોલીસે તેની કડકાઈથી તપાસ હાથ ધરતા તેણે બાઇક ચોરી હોવાની કબૂલાત કરી હતી. મૈદરપુરા થોભા શેરીમાં રહેતો નવીન મથુરાએ છેલ્લા ઘણા સમયથી શહેરના વાહનોની ચોરી કરી રહ્યો હતો. પોલીસે તેની ધરપકડ કરી 25,000ની મોટરસાઇકલ કબજે કરી હતી અને ગુનાઓને ઉકેલવાની દિશામાં વધુ તપાસ હાથ ધરી હતી. ચોરી કરવી એ તો ગુનો છે જ, પરંતુ ચોરીનો સામાન ખરીદવો એ પણ ગુનો બને છે. અને આ જ ગુના હેઠળ વરાછા પોલીસે ચોરેલી સાડીઓ ખરીદનાર શખ્સને ધરપકડ કરી તેને જેલ ભેગો કર્યો હતો. અગાઉ સાડી ચોરીના ગુનામાં ઝડપાયેલા આરોપી મહંમદની સખ્તાઈથી પૂછપરછ કરતા ચોરેલી સાડીઓનો જથ્થો તેણે વેચી નાખ્યો હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે સાડીઓ કોને વેચી છે તે દિશામાં તપાસ કરતા તે તપાસનો છેડો વાજા ગુલામ નબી શેખ સુધી પહોંચ્યો હતો. સાડી ચોરે ચોરેલી સાડીઓ સસ્તા ભાવે વાજા ગુલામને વેચી નાખી હતી, જે આધારે પોલીસે વાજા ગુલામના ઘરે તપાસ હાથ ધરી હતી. ગુલામને ઝડપી પાડી ગુલાબે ચોરેલી વસ્તુઓની ખરીદી કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું, જે આધારે પોલીસે તેની ધરપકડ કરી ચોરેલા સામાન ખરીદવાના ગુનામાં જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. હાડ થીજવતી ઠંડીથી શહેરીજનોની ધ્રુજારી સાથે વધેલા તાપમાને ઉડાવી નાખી હતી. એટલું જ નહીં, પહેલા દિવસની ગરમીમાં જ લોકો પરસેવાથી રેબઝેબ થઈ ગયા હતા. તાપમાનમાં આવેલા અચાનક પલટાના કારણે તાપમાનમાં એક જ દિવસમાં 5 ડિગ્રીનો વધારો નોંધાયો હતો. શિયાળાની વિદાય સાથે ગરમીનું આગમન થઈ રહ્યું છે. છેલ્લા 1-2 દિવસની ઠંડીમાં મહદ અંશે ઘટાડો નોંધાતા સુરતી લાલાઓ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. સુરતનું ઉષ્ણ તાપમાન
38 ડિગ્રી અને મિનિમમ તાપના સુરતનો ઉષ્ણ તાપમાન 38 ડિગ્રી અને મિનિમમ તાપમાન 24 ડિગ્રી પર પહોંચતા શહેરીજનો ગરમીથી અકળાયા હતા અને તાપમાનમાં સીધો 5 ડિગ્રીનો વધારો થતા ગરમીનો કોપ શહેરીજનોને સહન કરવાનો વારો આવ્યો હતો. સામાન્ય રીતે ફાગણ માસ સુધી ઠંડીની સીઝન હોય છે, પણ આ વર્ષે શિયાળાની ઋતુ મોડી શરૂ થઈ અને વહેલી પૂર્ણ થતી હોય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, હિન્દ ન્યૂઝ, સુરત. સમાચાર સમાપ્ત કરતા પહેલા ફરી એક નજર મુખ્ય સમાચારો પર. સીએનજી ગેસના ભાવ વધારાના વિરોધમાં રિક્ષા ચાલકોની હડતાલનો સજ્જડ પ્રારંભ, શહેરીજનો મુકાયા મુશ્કેલીમાં. રિક્ષા બંધ થતા મુસાફરોએ લીધો સિટી બસનો સહારો, ત્યાં વિરોધીઓએ ઉધનામાં સિટી બસ પર કર્યો પથ્થરમારો, કાચ તોડી મચાવી ધમાલ. સુરતમાં આઈટી વિભાગનો સપાટો યથાવત, રાજગ્રુપે 17.50 કરોડ અને ગોપીનાથ જેમ્સે 2 કરોડ નું કાણું રાણું જાહેર કર્યું. પલસાણાના પૂણી ગામના ખેતમજૂરોએ ઓછા વેતનના મુદ્દે મામલતદારોને આપ્યું આવેદન, 50% ઓછું વેતન અપાતા ખેડૂતો સામે મજૂરોનો આક્રોશ સાથે વિરોધ. અને ઉત્તર પ્રદેશમાં ઘરફોડ ચોરીના આતંકને અંજામ આપનાર બાઇક ગેંગના મુખ્ય આરોપીની સુરત ડીસીબી પોલીસે કરી ધરપકડ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવી ખબરો સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ.